આ વિરાટભાઈ બોલો કે કઈ છો યાર આપણે મેચનું હજુ કોઈ ચાલુ કરવાનું ડિસિઝન લીધું કે નહીં? હા કશિશ શકલ હાર્દિકભાઈને ફોન કરી લો પણ થોડો સમય લાગશે કીધેલા. વાત તો સહી હે. હા તો વહેલા કરજો. મેચો નાખવા સારું બધા મને કહે. મેં કીધું ફોન કરી જોઉં વાત તો સહી હે. વિરાટભાઈને એમ.